ભગવાન એવું કે છે કોઈ વાતે ખાદ નહીં રાખે એવું હું ભગતનો ગોગો કહું છું ભાઈ, પણ મને ગોગાને પૂછીને હેજો હું ગોગો કહું એટલે રેજો ને મને ગોગાને પૂછીને હેજો એટલે નાયણભાઈ જો રાજા બનાવે છે ને સદાયના માટે રાજા ના કરું તો હું કાસેલાનો ગોગો નહીં ભાઈ, અને હું મેદપરાનો કાસેલાનો ગોગો મારી પરમોના ભગવાન એવું કહેતા હોય નાયણભાઈ બાપુ આ તો મારી ભૂલવાની વેળાથી હોય નાયણભાઈ, અને જો કદાચ હું એ લૂંટ્યું છે ને એ તો હું ભગતનો ગોગો કહેતો હોય ને મારે પરમોના ભગવાન કહેતા હોય નાયણ હરજી ઇમે કદાચ એવું વિચાર્યું હતું અને હું એ પરમો અવરી ફલંગ બારી નાયણભાઈ એ મારો પરમો ના કોમો તો ગાય કુવાસ્યો તમારી નાભીમાં જેવી જેવી જેની વાતો પડી છે ને મારા પરમો ના ભગવાન બોલતા હશે નાયણભાઈ. અરે માનવ્યો માનવ્યો મારો ગોગાનો ભગવાન માનવ્યો હત તમારું શું થાય માનવ્યો ઈશ્વરભાઈ